टॉपिक छे धोरण 11 साइंस માં જે પહેલું ચેપ્ટર છે ભૌતિક જગત। મિત્રો આપણે જે પહેલો જે વિડિયો છે એમાં બેઝિક જે આપણે સંપૂર્ણ તમે જે 11 સાયન્સ માં એન્ટર થયા છો તો એના વિશે આપણે બેઝિક માહિતી આપેલ હતી। હવે આપણે સિલેબસ તરફ છે આગળ વધશું। એમાં જે પહેલું જે ચેપ્ટર છે એનું થોડું ઇન્ટ્રોડક્શન આપણે આપીશું ભૌતિક જગત। તો સિમ્પલ ભૌતિક જગત જે શબ્દ છે એને આપણે ઇંગ્લિશમાં કહેવાય ફિઝિકલ વર્લ્ડ। જે ફિઝિક્સ શબ્દ છે એ ગ્રીક ભાષાનો શબ્દ છે ફિઝિક્સ। હકીકતમાં એ જે સ્પેલિંગ છે આ રીતે હોય ફિઝિક, પણ આપણે ફિઝિક્સ બોલીએ છીએ તો આ જે છે ને ગ્રીક ભાષાનો એક શબ્દ છે, ગ્રીક ભાષાનો લેટર છે। અને ગુજરાતીમાં જે આપણે ફિઝિક્સ ને કહેવાય ભૌતિક વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન, જેમાં આ જે ભૌતિક શબ્દ છે એ સંસ્કૃત શબ્દ, સંસ્કૃત શબ્દ ભૌતિકી પરથી આવે છે। ભૌતિકી સમજ, જે ભૌતિક વિજ્ઞાન જેને આપણે ગુજરાતીમાં કહીએ છીએ એમાં જે આ ભૌતિક શબ્દ છે એ સંસ્કૃત ભાષાનો શબ્દ છે। ઇંગ્લિશમાં જે આપણે ફિઝિક્સ કહીએ છીએ એ હકીકતમાં મૂળભૂત શબ્દ ફિઝિક, ફિઝિક જે છે એ ગ્રીક ભાષાનો શબ્દ છે। અને જે સંસ્કૃત ભાષાની આપણે વાત કરી કે જે ભૌતિક શબ્દ છે ભૌતિક વિજ્ઞાન, વિજ્ઞાન એટલે જાણવું, સમજવું, વિજ્ઞાનનો મતલબ એવો થાય જાણવું। અને જે આ સંસ્કૃત શબ્દ ભૌતિકી છે એનો મતલબ એવો થાય પ્રકૃતિ, પ્રકૃતિ અથવા તો કુદરત। તો આના ઉપરથી ભૌતિક વિજ્ઞાનની તમે વ્યાખ્યા આપી શકો, ભૌતિક વિજ્ઞાન એટલે શું, ભૌતિક વિજ્ઞાન એટલે કુદરતને અથવા તો પ્રકૃતિને, કુદરતને અથવા તો પ્રકૃતિને જાણવા માટેનું વિજ્ઞાન। સમજો, ભૌતિક વિજ્ઞાનનો સીધો મતલબ એવો થાય કુદરતને સમજવા અથવા જાણવા માટેનું વિજ્ઞાન, એને કહેવાય ભૌતિક વિજ્ઞાન। આપણી આસપાસ ઘણી બધી જે ઘટનાઓ બને છે એ મોટા ભાગની જે ઘટનાઓ છે કુદરતમાં મળતી મોટા ભાગની ઘટનાઓ છે ભૌતિક વિજ્ઞાન ઉપર આધારિત છે। જેમ કે વરસાદની જે સિઝન છે તો એ વરસાદ છે એમાં પણ એક ભૌતિક વિજ્ઞાનનો એક સિદ્ધાંત છે એનો ઉપયોગ થાય છે। એના પછી જે એરોપ્લેન છે એ આકાશમાં તમે ઉડતું જોયું હશે, બાઇક છે, સાયકલ છે એ તમે રસ્તા ઉપર ચાલતી જોઈએ છે, કાર છે એ તમે જોઈએ છે ચાલતી જોઈએ છે, ટ્રેન છે એ ચાલતી જોઈએ છે, આ બધી જે ઘટનાઓ છે એમાં ભૌતિક વિજ્ઞાનના સિદ્ધાંતોનો ઉપયોગ થાય છે। તો શરૂઆતમાં જ્યારે આ બધી રચનાઓ નહોતી થઈ ત્યારે પણ આ જે ભૌતિક વિજ્ઞાનના મૂળભૂત સિદ્ધાંત કુદરતમાં જોવા મળતા હતા, પણ સમયાંતરે જે બધા વૈજ્ઞાનિકો છે એ શોધ કરી અને એના આધારે એક સિદ્ધાંત છે પ્રસ્થાપિત થતો ગયો। જેમ કે બળ છે, આપણે જ્યારે તમે આગલા ધોરણમાં પણ ભણી ગયા છો, જે બળોની વાત કરી છે આપણે તો એમાં જે આઇઝેક ન્યૂટન છે તો એ ગુરુત્વાકર્ષણ બળ છે એની શોધ કરી હતી। તો એ પહેલાંય પૃથ્વી ઉપર એ વસ્તુ હાજર હતી પણ આપણને ખ્યાલ નહોતો, એ બધી કુદરતી ઘટનાઓ હતી। એ કુદરતી ઘટનાઓ છે એને ભૌતિક વિજ્ઞાન છે એની સાથે સાંકળવામાં આવે છે, સમજવું। એટલા માટે ભૌતિક વિજ્ઞાનની વ્યાખ્યા છે આપણે એ રીતે આપી શકાય કે ભૌતિક વિજ્ઞાન એટલે શું, તો કે કુદરતને અથવા પ્રકૃતિને સમજવા માટેનું વિજ્ઞાન, એને આપણે ભૌતિક વિજ્ઞાન છે એના તરીકે ઓળખવામાં આવે છે। અને આમાં શરૂઆતમાં જે ચેપ્ટર છે એમાં બધી તમને જનરલ નોલેજ માહિતી આપેલી છે એક પ્રકાર કે હકીકતમાં ભૌતિક વિજ્ઞાન છે એમાં કયા કયા છે એ ફિલ્ડ આવે। તો એ શરૂઆતનું જે પોર્શન છે એમાં બધી જ જે માહિતી આપેલી છે, તમે અગાઉના ધોરણમાં બધા નવમાં કે દસમા ધોરણમાં વિજ્ઞાનમાં એ કંઈક ને કંઈક વસ્તુ છે એમાં ભણી ગયા છો, તો એની તમને અંદર એ માહિતી આપેલી છે। ચેપ્ટરની આપણે જે શરૂઆત થશે એ ચેપ્ટરની શરૂઆત મૂળભૂત રીતે આ ટોપિકથી થતી હોય છે, સમજો કે કુદરતમાં પ્રવર્તતા અથવા તો જોવા મળતા મૂળભૂત ગણો, અહીંયાથી જે પહેલું ચેપ્ટર છે એની આપણે શરૂઆત કરશું આ ટોપિકથી। તો બરાબર સમજજો, આપણે કુદરતમાં જોવા મળતા બળો વિશેની વાત કરી છે, તો પ્રશ્ન એ થાય કુદરતમાં કેટલા મૂળભૂત બળો જોવા મળે, તો એનો જે જવાબ છે એ ચાર। કુદરતમાં પ્રવર્તતા મૂળભૂત બળોની સંખ્યા છે એ સંખ્યા કુલ કેટલી છે, તો કે ચાર।
આપણે દરેકની વાત કરવાની છે તો એ પહેલા ચારે બળો શી કયા છે સમજજો પહેલું જે બળ છે ગુરુત્વાકર્ષણ બળ ગુરુત્વાકર્ષણ બળ અને આનું જે નામ છે તમે અગાઉના ધોરણમાં છે સાંભળેલું છે 8માં 9માં 10માં ધોરણમાં આ બળ વિશે તમને મૂળભૂત થોડો ઘણો ખ્યાલ હશે ગુરુત્વાકર્ષણ બળ છે શું છે એના પછી બીજો જે બળનો પ્રકાર છે विद्युत चुंबकीय बल विद्युत चुंबकीय बल अथवा तो आने खाली विद्युत बड़े केवा मित्रों समझ लो आने खाली आपने विद्युत बड़े कही सके तो બીજો પ્રકાર છે કયો છે विद्युत बल अथवा तो विद्युत चुंबकीय बल ત્રીજો જે પ્રકાર છે એનું નામ છે વીક ન્યુક્લિયર બળ વીક ન્યુક્લિયર બળ અને ચોથો જે પ્રકાર છે સ્ટ્રોંગ ન્યુક્લિયર બળ સ્ટ્રોંગ ન્યુક્લિયર બળ તો આ જે છે મિત્રો એ મૂળભૂત બળના ચાર પ્રકાર છે અને આપણે આ ચાર પ્રકાર છે એની આ જે ચેપ્ટર છે એમાં ખાસ થી ચર્ચા કરવાની છે તો તમે આ ચાર પ્રકારમાંથી જે પહેલો પ્રકાર છે એ કઈ કન્સેપ્ટના વિશે થોડું ઘણું જાણતા હશો બીજો જે પ્રકાર છે વિદ્યુત ચુંબકીય બળ અને ત્રીજો અને ચોથો જે પ્રકાર છે વીક ન્યુક્લિયર બળ અને સ્ટ્રોંગ ન્યુક્લિયર બળ આ શબ્દ તમારા માટે નવા છે તો એની આપણે અત્યારે હાલે બેઝિક છે માહિતી મેળવશું તો સ્ટેપ બાય સ્ટેપ એક એક બળ છે ને આપણે ચર્ચા કરતા જશું પહેલું જે છે ગુરુત્વાકર્ષણ બળ તો પહેલા આપણે જે છે મિત્રો ગુરુત્વાકર્ષણ બળ ની વાત કરશું જે બળનો પહેલો જે પ્રકાર છે ઈ જે છે ગુરુત્વાકર્ષણ બળ તો એની અત્યારે હાલ આપણે ચર્ચા કરશું ગુરુત્વાકર્ષણ બળ ચાલો સ્ટેપ બાય સ્ટેપ જોતા જઈએ જે ગુરુત્વાકર્ષણ બળ છે ઈ કયા પદાર્થો વચ્ચે છે લાગે છે તો પહેલા તો આનું મહત્વ આપણે સમજી કે આપણે ખબર છે કે પૃથ્વી ઉપર ગુરુત્વાકર્ષણ બળ છે એની હાજર છે કહેવાનો મતલબ गुरुत्वाकर्षण बल ना कारणे आपणे बोर्ड ऊपर लखी सकी छी जमीन ऊपर चाली सकी छी खुर्शी ऊपर बेसी सकी छी खबर पड़े छे कि नहीं तो एनो मतलब ये कि पृथ्वी ऊपर जे गुरुत्वाकर्षण बल छे दरेक जगह हाजर छे कोई एवं स्थान तम न कही सको पृथ्वी ऊपर नु क्या गुरुत्वाकर्षण बल न हो एटला माटे जे गुरुत्वाकर्षण बल छे मित्रो एमा पहेलो मुद्दो याद राखवानो कि आ जे बल छे આ બળે સાવત્રિક છે સાર્વત્રિક છે સાવત્રિક છે આ જે બળ છે સર્વત્ર છે કોઈ બિંદુ એવું ત્યાં હાજર તમે ન કહી શકો કે જ્યાં ગુરુત્વાકર્ષણ બળ છે એની હાજરી ન હોય એટલે આ બળ છે સર્વત્ર છે પ્રવર્તે છે આગળ ગુરુત્વાકર્ષણ બળ લાગવાનું મૂળભૂત કારણ બે પદાર્થો વચ્ચે गुरुत्वाकर्षण बल लागवानु मूलभूत कारण ए तेमना द्रव्यमान अथवा तो એને જેને આપણે દળ કહીએ છીએ ઈ દળ છે મતલબ બે પદાર્થો છે એની વચ્ચે જે ગુરુત્વાકર્ષણ બળ લાગે છે ઈ બળ લાગવાનું મૂળભૂત કારણ શું છે તો કે ઈ પદાર્થોના દળ तो હવે મિત્રો છે ગુરુત્વાકર્ષણ બળનો નિયમ આવશે ગુરુત્વાકર્ષણ બળનો નિયમ અને આને ન્યૂટનનો નિયમ પણ કહેવાય કારણ કે ગુરુત્વાકર્ષણ બળની શોધ કોને કરી હતી એવો પ્રશ્ન પૂછીએ ગુરુત્વાકર્ષણ બળની શોધ છે ઈ ન્યૂટન નામના વૈજ્ઞાનિકે કરેલી સર આઇઝેક ન્યૂટન એની એક તમને દંત કથા પણ ખબર છે દંત કથા એટલે તમે વસ્તુ સાંભળેલી હોય તો એમાં એવું કહેવામાં આવે છે કે જ્યારે જે ન્યૂટન છે ઝાડ નીચે બેઠેલા હતા ત્યારે ઝાડ ઉપરથી સફરજન છે નીચે પડ્યું તો ત્યારે ન્યૂટને છે એવું વિચાર્યું શા માટે સફરજન છે પૃથ્વી ઉપર જ આવ્યું સમજજો જમીન ઉપર એ શા માટે આવ્યું હવામાં શા માટે ન આવ્યું તો એનું કારણ છે એના ઉપરથી મેં ખૂબ જ અગત્યનો ગુરુત્વાકર્ષણ બળ છે એનો નિયમ આપ્યો એ નિયમ છે એનું વિધાન એવી રીતે છે કે બે વસ્તુ અથવા પદાર્થો
વચ્ચે લાગતું ગુરુત્વાકર્ષણ બળ, ગુરુત્વાકર્ષણ બળ એ તે બે પદાર્થોના, તે બે પદાર્થોના દ્રવ્યમાન અથવા દળ, તે બે પદાર્થોના દ્રવ્યમાન અથવા દળના ગુણાકારના સમપ્રમાણમાં અને તેમની વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે। બે પદાર્થો વચ્ચે લાગતું જે ગુરુત્વાકર્ષણ બળ છે ઈ તે બે પદાર્થોના દળના ગુણાકારના સમપ્રમાણમાં અને તેમની વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે। તો જો આ જે ગુરુત્વાકર્ષણ બળનો નિયમ આપણે કીધો એમ કે બે પદાર્થો છે એમની વચ્ચે લાગતું જે ગુરુત્વાકર્ષણ બળ છે ઈ તે બે પદાર્થોના દળના ગુણાકારના સમપ્રમાણમાં અને તેમની વચ્ચેનું જે અંતર છે એના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય। હવે અહીંયા આપણે એવું કહી શકીએ, માની લો કે આ બે પદાર્થો છે કે જે બેના દળ છે અનુક્રમે m1 અને m2 છે, એમની વચ્ચેનું જે અંતર છે આ છે। બે પદાર્થો છે જેના દળ છે અનુક્રમે શું છે m1 અને m2 અને એમની વચ્ચેનું અંતર શું છે આ। તો આ જે ગુરુત્વાકર્ષણ બળનો જે નિયમ છે ઈ નિયમ અનુસાર આપણે એક આનું સૂત્ર લખવું છે કે જે ગુરુત્વાકર્ષણ બળ માટે સૂત્ર છે એ કહેવામાં આવે, જેને ન્યૂટનનું ફોર્મ્યુલા કહેવાય છે, બળનું સૂત્ર F બરાબર, અથવા તો પહેલા આપણે લખશું F ચલે છે। નિયમ શું કહે છે કે જે બળ છે ગુરુત્વાકર્ષણ બળ છે ઈ તે બે પદાર્થના દ્રવ્યમાનના એટલે કે દળના ગુણાકારના સમપ્રમાણ, એટલે પહેલા શું કહેશું કે આપણે આ જે બળ છે ઈ એમના દળના ગુણાકારના સમપ્રમાણમાં હોય, દળ એટલે m1 ને m2। તો આ F ચલે છે શું થશે m1 * m2। પછી બીજી વસ્તુ શું છે કે આ જે બળ છે ઈ એમની વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં, એટલે કે F ચલે છે 1/r2। તો આ બેને આપણે કમ્બાઈન કરીને આવું લખી શકીએ કે F ચલે છે m1 m2 છેદમાં r2। તમે જો બળ છે ઈ દળના ગુણાકારના સમપ્રમાણમાં અને અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં છે। હવે આ જે સમપ્રમાણતાની નિશાની દૂર થાય તો ત્યાં મિત્રો એક અચળાંક આવશે, ઈ અચળાંકને કેપિટલ G કહેવાય, કેપિટલ G m1 m2 / r2। કોઈ પણ જગ્યાએ જ્યારે સમપ્રમાણતાની નિશાની દૂર થતી હોય ત્યારે ફરજિયાત તમારે ત્યાં એક અચળાંક છે એની વાત કરવી પડે। તો અહીંયા જે આપણે અચળાંકને શું કીધું કેપિટલ G, તો કેપિટલ G છે ઈ ગુરુત્વાકર્ષણનો, ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયતાંક કહેવાય, સાર્વત્રિક નિયતાંક છે। આ જે કેપિટલ G છે ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયતાંક છે જેની કિંમત હોય 6.67 × 10⁻¹¹ અને એનો એકમ શું થાય, તો એકમ મેળવવા માટે બળનો એકમ શું, તો કે ન્યૂટન, ન્યૂટન મીટર સ્ક્વેર પ્રતિ કેજી સ્ક્વેર, કારણ કે આ જે દળ છે શેમાં હશે કિલોગ્રામ। તો યાદ રાખવાનું ગુરુત્વાકર્ષણ બળ છે નો સાર્વત્રિક નિયતાંક શું છે, તો કે કેપિટલ G એનું મૂલ્ય કેટલું 6.67 × 10⁻¹¹ એકમ શું એનો, તો કે ન્યૂટન મીટર સ્ક્વેર, ન્યૂટન ઇન્ટુ મીટર સ્ક્વેર છેદમાં કેજી સ્ક્વેર। એના પછીનો પોઈન્ટ કે જે ગુરુત્વાકર્ષણ બળ છે ઈ બધા બળોમાં સૌથી નિર્બળ બળ છે, સૌથી નબળું બળ, ચાર જે આપણે બળોની વાત કરી કુદરતમાં પ્રવર્તતા ચાર મૂળભૂત જે બળોની વાત કરી એમાંથી સૌથી નબળું બળ કયું, તો કે ગુરુત્વાકર્ષણ, પરંતુ સૌથી મહત્વનું બળ કયું, તો કે ગુરુત્વાકર્ષણ બળ। એટલે આ વસ્તુ ખાસ યાદ રાખવાની કે ચાર મૂળભૂત બળોમાં સૌથી નબળું બળ છે એ કોણ છે, તો કે ગુરુત્વાકર્ષણ બળ, અને સૌથી મહત્વનું બળ કયું છે તો પણ આવે જવાબ ગુરુત્વાકર્ષણ બળ, કારણ કે પૃથ્વીમાં અથવા તો પૃથ્વી સાથે સંકળાયેલ ઘણી બધી જે પ્રક્રિયાઓ છે એમાં આ જે બળ છે ભાગ ભજવે છે।
બીજી વસ્તુ કે આ બળથી એની એપ્લિકેશન એના ઉપયોગો શું કઈ કઈ જગ્યાએ જોવા મળે તો આપણને ખબર છે કે સૂર્ય જે છે સૌરમંડળમાં સૂર્ય જે છે ઈ સૂર્યની આસપાસ બધા ગ્રહો છે પરિભ્રમણ કરે છે તો ઈ ગ્રહોને પરિભ્રમણ કરાવવા માટે જે જવાબદાર બળ છે ઈ છે ગુરુત્વાકર્ષણ બળ એટલા માટે જે અસંખ્ય ગેલેક્સી હોય છે સૌરમંડળો હોય છે એમાં ગુરુત્વાકર્ષણ બળ છે ખૂબ જ અગત્યનું હોય છે એટલા માટે આ જે બળ છે ગુરુત્વાકર્ષણ બળ ઈ ગુરુ અંતરીય છે એવું તમે કહી શકો કારણ કે લાંબા અંતર સુધી આ બળ છે પ્રવર્તતું હોય છે એટલે એની જે અવધિ હોય અવધિ એટલે જો મિત્રો એક શબ્દ સમજજો અવધિ એટલે અંતર આગળ આ શબ્દ ઘણીવાર આવશે અવધિનો મતલબ થાય અંતર ડિસ્ટન્સ તમને એમ પૂછે ગુરુત્વાકર્ષણ બળની અવધિ શું તો કે ગુરુ અંતરીય છે ઈ લાંબા અંતર સુધી આ બળ છે લાગે છે એટલા માટે જો આ જે પ્રશ્ન છે બે માર્ક્સમાં પૂછી શકે તો બે માર્ક્સમાં તમારે આ જે પ્રશ્ન છે એને આ રીતે પોઈન્ટમાં વિભાજિત કરી દેવાનો પહેલો પોઈન્ટ છે કે આ બળ છે સાર્વત્રિક છે આ બળ છે સૌથી નબળું છે પણ મહત્વનું છે પછી કીધું કે આ બળ છે લાગવાનું મૂળભૂત કારણ શું તો કે જે પદાર્થ છે અંદર પદાર્થના દળના કારણે આ જે બળ છે ઉદ્ભવે છે અને એના ઉપરથી આપણે જે ગુરુત્વાકર્ષણ બળ છે એનો નિયમ આપ્યો અને એનું આપણે જે છે સૂત્ર લઈએ